ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે। આજે આપણે ઘઉંના લોટના એકદમ લચ્છેદાર ડુંગળીના પરાઠા બનાવીશું। આ ડુંગળીના લચ્છા પરાઠા બનાવવા ખૂબ જ સહેલા છે અને સાથે સાથે ખૂબ જ ટેસ્ટી હોય છે। તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ। ડુંગળીના લચ્છા પરાઠા બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 1 કપ ઘઉંનો ઝીણો લોટ લઈ લેશું। ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન તેલ ઉમેરીશું। હવે હાથ વડે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં થોડું પાણી એડ કરીને રોટલીનો લોટ બાંધીએ તેનાથી થોડો કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરીશું। હવે જોઈ શકાય છે કે લોટ સરસથી બંધાઈ ગયો છે। તો હવે તેમાં 2 થી 3 ટીપા જેટલું તેલ ઉમેરીને લોટ ઉપર તેલ લગાવી દેશું અને ત્યાર પછી તેને ઉપર ઢાંકણ ઢાંકીને તેને 10 થી 15 મિનિટ રેસ્ટ આપીશું। લોટને રેસ્ટ આપ્યો છે ત્યાં સુધીમાં આપણે ડુંગળીને તૈયાર કરી લઈએ। અહીંયા ડુંગળીનો ઉપરનો જે છાલવાળો ભાગ હોય છે તે કાઢી લીધો છે। તો હવે આ ડુંગળીના આ રીતે 2 કટકા કરીને તેને આ રીતે પતલી સ્લાઇસીસમાં કટ કરીશું। અહીંયા બને એટલી પતલી ડુંગળીની સ્લાઇસીસ જ કરવી। જો ડુંગળીની પતલી સ્લાઇસીસ કરવાની જગ્યાએ તમારે તેને ઝીણી કટકીમાં કટ કરવી હોય તો પણ કરી શકાય છે। ડુંગળી આ રીતે સ્લાઇસીસમાં કટ થઈ જાય ત્યાર પછી હાથની મદદથી તેના બધા લેયરને છૂટા કરી દેશું। ડુંગળીના બધા જ લેયર છૂટા થઈ જાય ત્યાર પછી તેમાં બધા મસાલા ઉમેરીશું, જેમ કે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને આ બધા જ મસાલાને હાથ વડે ચોળીને ડુંગળીમાં સરસથી મિક્સ કરી લેશું। અહીંયા મસાલાનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો। ડુંગળીમાં બધા જ મસાલા મિક્સ થઈ ગયા પછી આપણે આ મસાલાવાળી ડુંગળી એટલે કે સ્ટફિંગ માટેની ડુંગળી તૈયાર થઈ ગઈ છે। 15 થી 20 મિનિટ જેવું રેસ્ટ આપ્યા પછી હવે લોટ ઉપરથી ઢાંકણ કાઢી લઈ લોટને 1 થી 1.5 મિનિટ માટે સરસથી મસળીને તેને સ્મૂથ બનાવી લેશું। અહીંયા જોઈ શકાય છે લોટને સરસથી મસળી લીધા પછી તે મસ્ત સ્મૂથ થઈ ગયો છે। તો હવે તેમાંથી થોડો લોટ લઈ તેનો લુઓ તૈયાર કરીશું અને તેને કોરા લોટથી કોટ કરીને તેને પાટલી વેલણની મદદથી વણીને એક મોટી રોટલી તૈયાર કરીશું। આ રીતે રોટલી વણાઈને તૈયાર થઈ જાય એટલે તેના ઉપર થોડું ઘી ઉમેરીને આ ઘીને રોટલી ઉપર સરસથી પાથરીને તેનું એક લેયર બનાવી દઈશું અને ત્યાર પછી તેના ઉપર થોડો કોરો લોટ ભભરાવી આપણે જે મસાલાવાળી ડુંગળી તૈયાર કરી છે તે ડુંગળીને પાથરીને તેનું પણ એક લેયર તૈયાર કરી લઈશું। આ રીતે રોટલી ઉપર ડુંગળી પથરાઈ જાય ત્યાર પછી એક સાઈડેથી ફોલ્ડ કરતાં રોટલીનો આ રીતે રોલ બનાવીશું। આ રીતે રોટલીનો રોલ તૈયાર થઈ જાય ત્યાર પછી નાઈફની મદદથી ઉપર આ રીતે ઊભો કટ લગાવી દઈશું અને ત્યાર પછી આ રોલને સાઈડેથી ફોલ્ડ કરતાં ફરીથી તેનો આડો એક રોલ બનાવીશું। રોલ બનાવતા રોટલીનો આ જે છેલ્લો લાસ્ટ છેડો વધે છે તેને નીચેની સાઈડ જવા દઈ ઉપરથી થોડો પ્રેસ કરીને તે છેડાને દબાવી દઈશું અને હવે આપણો આ લચ્છા પરાઠા માટેનો લુઓ તૈયાર છે। તો તેને ઉપરની સાઈડથી થોડો પ્રેસ કરીને ઉપર અને નીચે થોડો કોરો લોટ ભભરાવીને પાટલી વેલણની મદદથી તેના પરાઠા વણીને તૈયાર કરીશું। આ ડુંગળીના લચ્છા પરાઠાને વણતી વખતે તે સાઈડમાંથી ફાટતા જશે પણ તેને હાથ વડે થોડો પ્રેસ કરીને તેને પ્રોપર શેપ આપતા જશું। પરાઠાને વણતી વખતે જરૂર લાગે તો ઉપર થોડો કોરો લોટ ભભરાવો જેથી તે વણવામાં સરળતા રહેશે।
પરોઠું વણાઈ જાય ત્યાર પછી આ પરોઠાને લઈને સાઈડમાં એક પ્લેટમાં રાખી દઈશું અને બીજા પરાઠા વણીને તૈયાર કરીશું. પહેલું એક પરોઠું વણવામાં થોડી વાર લાગશે, પણ પછી ધીમે ધીમે પ્રેક્ટિસ થશે તેમ તેમાં સ્પીડ પકડાતી જશે અને પરોઠા પણ સરસથી વણાશે. ડુંગળીનો મસાલો તૈયાર કરો ત્યારે તેમાં મરચાં અને ધાણા ભાજીને ઝીણી સમારીને પણ ઉમેરી શકાય છે અને એ સિવાય ચાટ મસાલો પણ ઉમેરી શકાય છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ પણ મસાલા ઉમેરી શકો છો. હવે સાઈડમાં ગરમ મૂકેલી તવી ગરમ થઈ ગઈ છે તો તેના ઉપર વણીને તૈયાર કરેલા પરાઠાને મૂકીને શેકી લઈશું. મીડિયમ ફ્લેમ ઉપર પરાઠાને એક સાઈડેથી એકાદ મિનિટ જેવું પકાવવા દેશું. એકાદ મિનિટ જેવું પાકે એટલે તવેથાની મદદથી તેની સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી સાઈડેથી પણ એકાદ મિનિટ જેવું પાકવા દેશું અને ફરીથી તેની સાઈડ ચેન્જ કરીને બીજી સાઈડેથી તેને પકાવીશું. હવે ઉપરની સાઈડથી તવેથા વડે પ્રેસ કરતાં કરતાં પરોઠાને શેકીશું. એક સાઈડેથી પરોઠું આ રીતે અધકચરું શેકાય ત્યાર પછી તેના ઉપર થોડું ઘી લગાવીશું અને તેની સાઈડ ચેન્જ કરીને બીજે સાઈડેથી પણ થોડું ઘી લગાવીને બંને સાઈડે થોડા ગોલ્ડન બ્રાઉન જેવા સ્પોટ્સ આવવા લાગે ત્યાં સુધી પરોઠાને શેકીશું. પરોઠા શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે જોઈ શકાય છે કે પરોઠામાં બંને સાઈડ બ્રાઉન સ્પોટ્સ આવવા લાગ્યા છે. એનો મતલબ છે કે પરોઠું પ્રોપરલી શેકાઈ ગયું છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને બીજા પરાઠાને પણ આ જ રીતે શેકીને તૈયાર કરીશું. પરાઠા આ રીતે શેકાઈને તૈયાર થઈ જાય એટલે આ ગરમા ગરમ પરાઠાને સર્વિંગ પ્લેટમાં લઈને તેને દહીં, આચાર અથવા તો ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. આ ડુંગળીના લચ્છા પરાઠાને હાથમાં લઈને થોડા પ્રેસ કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આ પરોઠા કેટલા મસ્ત સોફ્ટ અને લચ્છેદાર બન્યા છે અને સાથે સાથે ખૂબ જ ટેસ્ટી પણ બન્યા છે. તો તમે પણ આ એકદમ લચ્છેદાર ડુંગળીના પરાઠા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.